ઇન્ડિયન લાર્જેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ પર હું કલ્પેશ સોનગરા આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તો આજે તો અનએકેડમી જે એજ્યુકેશન પ્લેટફોર્મ છે તેમાં ડેલી લાઈવ ક્લાસનું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એના સિવાય આગળ જોઈએ તો લાઈવ ટ્વિસ્ટ અને ક્વિઝનું પણ એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર્સ કોર્સ અવેલેબલ છે અને અનલિમિટેડ એસેસ છે. ઓકે, તો એક તમે એજ્યુકેટર સાથે મજા ના આવે તો બીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો, બીજા એજ્યુકેટર સાથે મજા ના આવે ત્રીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો. આ તમારા માટે ખૂબ જ સારામાં સારો બેનિફિટ છે અને કોઈ પણ કોર્સ છે તે ફ્રી ઓફ તમે જોઈ શકો છો એકવાર પ્લસમાં સબસ્ક્રિપ્શન લીધા પછી. ઓકે મિત્રો, આપણે જોઈએ તો આજે છે સ્ટડી ફ્રોમ હોમ, ઘર બેઠા તમે ભણી શકો છો. અને મિત્રો ખાસ તમારે આ જોવાનું છે પર ડેનો કોર્સ જે છે 17 રૂપિયા અવેલેબલ છે. અને બીજી વસ્તુ કે ઈએમઆઈ ઓપ્શન્સ જે છે અવેલેબલ છે. આને છે એટીએમ કાર્ડ જે છે, ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગથી તમે પેમેન્ટ કરી શકો છો. ઓકે, અલગ અલગ જે એજ્યુકેટર છે, ટોપ એજ્યુકેટર છે, એ બધાના ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, આપણા જે સ્પેશિયલ ક્લાસ છે તે મંગળ, ગુરુ અને શનિવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. આના સિવાય જે પણ ક્લાસ છે કોન્સ્ટેબલમાં રેગ્યુલર સોમ, બુધ અને શુક્રવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. અને બાકી જે રેગ્યુલર ક્લાસ છે તેનો આપણો 4 વાગ્યાનો ટાઈમ છે. ઓકે, તો સૌપ્રથમ અનએકેડમી લર્નિંગ એપ જે છે, ઓકે, અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ કર્યા પછી તેમાં ઓકે સાઇન ઇન કરશો. સાઇન ઇન કર્યા પછી તમારે ગોલ જીપીએસસી સિલેક્ટ કરવાનું રહેશે. જીપીએસસી સિલેક્ટ કર્યા પછી ડાબી સાઈડ જે ખૂણા ઉપર ઓકે તો તમને 3 બટન દેખાતા હશે, તેના ઉપર ક્લિક કરશો, પ્લસ પર ક્લિક કરશો. ઓકે, તો તમને આ રીતે અલગ અલગ શેડ્યુલ દેખાશે. હું તમને રેકમેન્ડ કરું છું તમે એમાં 12 મંથ માટે કોર્સ સિલેક્ટ કરશો. તેની જનરલી ફી કેટલા રૂપિયા છે? 7,000 ફી છે. પણ મિત્રો તમે જો આ રેફર કોડનો ઉપયોગ કરશો તો તેની ફી માત્ર 6,300 રૂપિયામાં પડી શકે છે. એટલે કે 7,000 રૂપિયાનો કોર્સ માત્ર 6,300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. તેના માટે તમારે જે રેફર કોડ ઉપયોગ કરવાનો છે KD સોનગરા. ઓકે, તો અહીં જોઈ શકાય છે KDSONAGARA. ઓકે, રેફર કોડનો ઉપયોગ કરી અને તમે જોઈન થઈ શકો છો અને તમારા મિત્રોને પણ આ કોર્સનો ઉપયોગ કરી જોઈન કરાવી શકો છો. ઓકે મિત્રો, થેન્ક યુ. નમસ્કાર મિત્રો, કેડી સોનગરા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતી સાહિત્યમાં મહાદેવભાઈ દેસાઈ વિશે. ઓકે મિત્રો, તો આવનારી બધી જ એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ વિડીયો કમ્પ્લીટલી જોતા રહેશો અને જે પણ પ્રશ્નો પૂછવામાં આવેલા છે તેના જવાબ પણ તમે કોમેન્ટમાં આપશો. ઓકે મિત્રો, આપ જોઈ શકાય છે આપણે પહેલો પ્રશ્ન છે મહાદેવભાઈ દેસાઈનો જન્મ ક્યાં થયો હતો? જામનગર, સુરત, મહારાષ્ટ્ર કે અમદાવાદ? નેક્સ્ટ ક્વેશ્ચન છે મહાદેવભાઈ દેસાઈનો જન્મ ક્યારે થયો હતો? 1867, 1892, 1881 અને 1885 રોજ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે જે અંત્યજ સાધુનંદ આ કૃતિ કયા સાહિત્યકારની છે? ઓકે મિત્રો, આ જે ક્વેશ્ચન છે આ ત્રણેય ક્વેશ્ચન જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. હવે જોઈએ તો મહાદેવભાઈ દેસાઈ મિત્રો, તો આના મિત્રો તમે ફોટાની અંદર જોઈ શકાય છે મહાદેવભાઈ દેસાઈનો જે ફોટો છે તે તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. આગળ આપ જોઈએ તો તેનું પૂરું નામ થશે મહાદેવભાઈ હરિભાઈ દેસાઈ. ઓકે, મહાદેવભાઈ હરિભાઈ દેસાઈ તેનું આખું નામ થશે. તેનો જન્મ 1 જાન્યુઆરી 1892 રોજ થયો હતો. ઓકે, 1 જાન્યુઆરી 1892 રોજ તેમનો જન્મ થયો હતો. જન્મ સ્થળ પૂછાય તો સરસ, મૂળ ગામ દિહેણ અને જિલ્લો પૂછાય તો સુરત. ઓકે, તો જે સરસ ગામ જે છે, ઓકે, સરસ જન્મ સ્થળ પૂછાય તો સરસ, મૂળ ગામ દિહેણ છે અને જિલ્લો સુરતમાં તેમનો જન્મ થયો હતો. ઓકે, અભ્યાસનું સ્થળ જોઈએ. ઓકે, અભ્યાસનું સ્થળ છે એલ્ફિન્સ્ટન મહાવિદ્યાલય. ઓકે, તો આ જે વિદ્યાલય છે તેમાં તેનો જે અભ્યાસનું સ્થળ છે. બાળકોમાં જોઈએ તો નારાયણભાઈ દેસાઈ છે તે મહાદેવભાઈ દેસાઈના બાળકો છે. આગળ જોઈએ તો અલગ અલગ તેને પુરસ્કાર મળેલા છે. તેમાં જોઈએ તો સાહિત્ય અકાદમી પુરસ્કાર ઈસવીસન 1955માં મહાદેવભાઈની ડાયરી માટે તેમને મળેલો છે. ઓકે, આગળ આપણે જોઈએ તો મહાદેવભાઈ દેસાઈના અલગ અલગ ચરિત્ર ગ્રંથોમાં જોઈએ તો અંત્યજ સાધુનંદ તેની રચના 1925ના રોજ કરવામાં આવી છે. પછી જોઈએ તો વીર વલ્લભભાઈ, પછી તો સંત ફ્રાન્સિસ અને બે ખુદાઈ ખિદમતા. ઓકે, તો અલગ અલગ જે ચિત્ર સંગ્રહજી છે તે મહાદેવભાઈ દેસાઈજી છે તેના છે. ઓકે, આગળ આપણે જોઈએ તો મૌલાના અબ્દુલ કલામ આઝાદ. મૌલાના અબ્દુલ કલામ આઝાદ પણ તેનું ચરિત્ર ગ્રંથ છે. ઓકે, આ પણ શું છે? તેનું ચરિત્ર ગ્રંથ છે. ગ્રંથો પૈકી એક ગ્રંથ છે એક ધર્મયુદ્ધ, તે અમદાવાદની મિલ મજૂરોના હડતાલનો ઇતિહાસ છે. ઓકે, પ્રશ્ન બની શકે છે કે જે છે મહાદેવભાઈ દેસાઈજી છે તેમને અમદાવાદના મિલ મજૂરોની હડતાલનો ઇતિહાસ કયા નામે લખેલો છે? ઓકે, તો લખેલું એક ધર્મયુદ્ધ, મૌલાના અબ્દુલ કલામ આઝાદ, આવા બારડોલી સત્યાગ્રહનો ઇતિહાસ, અમદાવાદનો ઇતિહાસ. ઓકે, આવી રીતે અલગ અલગ ઓપ્શન્સ આપવામાં આવેલા હોય તો શું છે? એક ધર્મયુદ્ધ છે તે અમદાવાદના જે મિલ મજૂરોની હડતાલનો ઇતિહાસ લખાયેલો છે. બારડોલી સત્યાગ્રહનો ઇતિહાસ અને જે છે ગોખલેના વ્યાખ્યાનો અને ઈસવીસન 1916માં હકીકતની જે ભાવવાહી રીતે રજૂ કરવામાં આવ્યો છે. આગળ આપણે જોઈએ તો 12મી ગુજરાતી સાહિત્ય પરિષદમાં પત્રકારત્વ વિભાગના પ્રમુખ પદેથી આપેલું જે છે વ્યાખ્યાન વૃત્ત વિવેચન અને વૃત્ત વિવેચકો. ઓકે, તેમની જોઈએ તો સ્વાધીન નિષ્ઠાને ઉદાહરણરૂપ છે. ઓકે, ઈસવીસન 1948માં મહાદેવભાઈની ડાયરી ભાગ 1 જે પ્રકાશિત થયા પછી ક્રમશઃ ઈસવીસન 1980માં જે ભાગ જે 17 છે પ્રકાશિત થયેલો છે. ખાસ કરીને ગાંધીજીની દિનચર્યા જીવનચર્યાને
આલેખથી આ ડાયરી મહાદેવભાઈની સૂક્ષ્મ નિરીક્ષણ શક્તિ અને ભાવવાહી સરળતી શૈલીની જે અભિવ્યક્તિ શક્તિનું ઉદાહરણ આપે છે. ઓકે, આગળ આપણે જોઈએ તો તેના અલગ અલગ અનુવાદ છે. તેમાં જોઈએ તો ચિત્રાંગદા, પછી જોઈએ તો પ્રાચીન સાહિત્ય, 3 વાર્તાઓ, વિરાજ વહુ. ઓકે, તો વિરાજ વહુ આ અલગ અલગ તેના અનુવાદો છે. પછી જોઈએ તો મારી જીવનકથા. ઓકે, તો જવાહરલાલ નહેરુની આત્મકથાનો અનુવાદ છે. ગાંધીજી ઇન ઇન્ડિયન જે છે વિલેજીસ. ઓકે, એટલે કે ગાંધીજી ઇન ઇન્ડિયન વિલેજીસ તેની રચના 1923ના રોજ કરવામાં આવી છે. વિથ ગાંધીજી ઇન સિલોન. પછી જોઈએ તો ધ સ્ટોરી ઓફ બોરડોલી. પછી જોઈએ તો જે છે અનવર્ધી ઓફ વર્ધા જેવા તેમના અંગ્રેજો ગ્રંથોમાં અંગ્રેજી ભાષા પરના એમના પ્રભુત્વનો પરિચય મળી રહ્યો છે. આગળ આપણે જોઈએ તો મહાદેવભાઈ દેસાઈ છે તેનો જન્મ કઈ જગ્યાએ થયો હતો, એટલે કયા જિલ્લામાં થયો હતો. ઓકે મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે છે કે મહાદેવભાઈ દેસાઈનો જન્મ ક્યારે થયો હતો. ઓકે મિત્રો, આ જે ક્વેશ્ચન છે આના પર તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે અંત્યજન સાધુનંદ આ કૃતિ કયા સાહિત્યકારની છે. ઓકે મિત્રો, આ ત્રણ જે ક્વેશ્ચન છે તેના તમારા જવાબ જે છે કોમેન્ટમાં આપવાના છે. આપણે આ વિડીયો કેવો લાગ્યો તે પણ જણાવવાનું છે. અને મિત્રો, આપણે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો અને આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ વિડીયો.